નવગ્રહ નમવા કાજ પાય પડી આવ્યામાં, ઉપર ઉતરવા કાજ મણિ મુક્તા લાવ્યામાં. હે માં બહુચરમાં, સૂર્યદેવ, ચંદ્રદેવ અને નવે નવગ્રહો વગેરે આપના દર્શન કરવા માટે આવ્યામાં, અને આપના ચરણોમાં પ્રણામ કરી મોતી માણેકથી આપના ઓવારણા લીધામાં. અને હે માં, ત્યાં સર્વદેવોએ આપનો જય જયકાર કર્યો માં. દસ દિશના દિગપાળ દેખી દુઃખ પામ્યામાં, જન્મ મરણ જંજાળ મટતા સુખ પામ્યામાં. હે માં બહુચરમાં, દશે દિશાઓના દિગપાલો આપના દર્શન કરી જન્મ અને મરણના ચક્રના માયાજાળમાંથી છૂટી ગયા, અને મોક્ષ થવાથી પરમ સુખ અને આનંદ પામ્યામાં. ગુણ ગાંધર્વ યશ ગાન નૃત્ય કરે રંભામાં, સ્વર સુણતા તે કાન ગતિ થઈ ગઈ સ્તંભામાં. હે માં બહુચરમાં, ગાંધર્વોએ તો આપના યશોગાન એવા ગાયા કે તેનો સુંદર ધ્વનિ સાંભળીને કર્ણેન્દ્રિયો પણ સ્થિર થઈ ગઈ માં. અને હે માં, રંભા વગેરે અપ્સરાઓએ એટલું સુંદર નૃત્ય કર્યું કે જેનું વર્ણન કરવું પણ મુશ્કેલ છે માં. ગુણનિધિ ગરબો જે બહુચરમાં કેરો માં, ધારે ધરીને દેહ સફળ ફરે ફેરો માં. હે માં બહુચરમાં, ગુણોના સાગર જેવો આ આપનો આનંદનો ગરબો જે કોઈ પણ પ્રેમથી ગાશે કે જે કોઈ પણ પ્રેમથી સાંભળશે, તેનો આ પૃથ્વી પર જન્મ અને મરણ લેવા રૂપ આ સંસારનો ફેરો સફળ થઈ જશે માં. પામે પદાર્થ પાંચ શ્રવણે સાંભળતામાં, ન આવે ઊની આચ દાવા નડબડતામાં. હે માં બહુચરમાં, આપનો આ આનંદનો ગરબો જે કોઈ પણ સાંભળશે કે પછી આ આનંદના ગરબાનો નિરંતર પાઠ કરશે, તેમને જીવનમાં રિદ્ધિ સિદ્ધિ અને પરમ સુખની પ્રાપ્તિ થશે માં. અને હે માં, આ હળહળતા કળિયુગ રૂપી દાવાનળથી તેના ઉપર કોઈ જ અસર થશે નહીં માં.
શસ્ત્ર ન ભેદે અંગ આદ્ય શક્તિ રાખે માં, નિત નિત નવલે રંગ ધર્મ કર્મ પાખે માં. હે માં આદ્ય શક્તિમાં, આપના આ ગરબાનો પાઠ કરનારને સ્વયં આપ જ રક્ષણ આપો છો માં, અને તેથી આ સંસારનું કોઈ પણ અસ્ત્ર કે શસ્ત્ર તેનો વાળ પણ વાંકો કરી શકતું નથી માં. અને હે માં, આપના આ આનંદના ગરબાનું નિરંતર પાઠ કરનારને રોજે રોજ સુખ અને સમૃદ્ધિ આપ જ પ્રદાન કરો છો માં. જડ જે અનદ અગાધ ઉતારે બેડે માં, ક્ષણ ક્ષણ નિસ દિન પ્રાત ભવ સંકટ ફેડે માં. હે માં બહુચરમાં, નદી કે સરોવરનું જળ જેમ નિરંતર ગંદકીને કિનારા પર લાવી દે છે, તેવી જ રીતે હે માં, આપના આ ગરબાના પ્રતાપે સ્વયં આપ ક્ષણે ક્ષણ અને રોજે રોજ ભક્તોના સંકટો દૂર કરો છો માં, અને સદાય ભક્તોને સંકટોથી મુક્ત રાખો છો માં. ભૂત પ્રેત જાંબુક વ્યંતર ડાકેણી માં, નાવે આડી અચૂક સમર્યા શક્તિની માં. હે માં ભૂતેશ્વરી માં બહુચરમાં, આપના નામ માત્ર સ્મરણ કરવાથી ભૂત પ્રેત જંબુક વ્યંતર ડાકણ થર થર કાપતા હોય છે માં, અને ક્યારેય કોઈ પણ ભક્તો સમક્ષ કે આસપાસમાં પણ આવી શકતા નથી, કે પછી પરેશાન કરી શકતા નથી, કેમ કે આપનું નામ સ્મરણ કરતાં જ સ્વયં આપ ત્યાં પ્રગટ થાવ છો અને ભક્તની રક્ષા કરો છો માં. ચરણ કરણ ગતિ ભંગ ખૂંગ પૂંગ વાળે માં, ગુંગ મૂંગ સુખ અંગ વ્યાધિ બધી ટાળે માં. હે માં બહુચરમાં, આપની કૃપાથી લૂલા કે લંગડા ચાલતા થઈ જાય છે માં, અને મૂંગા ગુગણા એટલે કે તોતડા જે હોય છે તેઓ પણ આપની કૃપાથી બોલતા થઈ જાય છે માં, અને તેઓની આધિ વ્યાધિ ઉપાધિ આપની કૃપાથી દૂર થઈ જાય છે માં. નાણ વિહોણા નેણ નેણા તું આપે માં, પુત્ર વિહોણા કેણ મેણા તું
કાપે માં. હે બિરદાડીમાં બહુચરમાં, જે લોકો આંખોથી જોઈ નથી શકતા એટલે કે આંધળા હોય છે, તેઓને આપ આંખોની જ્યોતિ પ્રદાન કરો છો માં. અને હે માં, જેઓ સંતાન વિહોણા હોય છે તેમને પુત્રની પ્રાપ્તિ કરાવીને તેમના જીવનભરના મેણા આપ દૂર કરો છો માં. કળી કલ્પતરુ ઝાડ જે જાણે તેને માં, ભક્ત લડાવે લાડ પાડ વિના કેને માં. હે માં આદ્યશક્તિમાં બહુચરમાં, જે કોઈ પણ ભક્તો આપની દયા, આપની કરુણા, આપના પ્રેમને અને આપને જાણી લે છે, તેઓના માટે આપ એક કલ્પતરુના વૃક્ષ સમાન છો માં. અને એ ભક્તો જાણી જાય છે કે આ સંસારમાં સર્વસ્વ આપ જ છો માં. અને તેથી આપના ઉપકારો જાણીને ભક્તો આપની સ્તુતિ અને ગરબા દ્વારા આપને લાડ લડાવે છે માં.